नमस्ते स्टूडेंट्स, इन लास्ट वीडियो आई एक्सप्लेन रेडियो कंट्रोल. नाउ इन दिस वीडियो आई एम गोइंग टू एक्सप्लेन रिपीटर कंट्रोल. फर्स्ट व्हाट इज रिपीटर कंट्रोल, आई एम एक्सप्लेनिंग इट. रिपीटर कंट्रोल इज यूज्ड टू डिस्प्ले रिपीटेड लिस्ट ऑफ आइटम्स दैट आर बाउंड टू द कंट्रोल एंड इट्स सेम एज ग्रीड यू एंड डेटा ग्रीड यू. ग्रीड यू और डेटा ग्रीड यू की जेम छे और सेम एवी रीत आपने डेटा त्या डिस्प्ले करते डेटाबेस में लई आवीने डेटा डिस्प्ले करते और देट फाइल मे बी एक्सएमएल फाइल एक्सएमएल पोनाथी आपने डेटा लई अने डिस्प्ले करावा होय तो पॉसिबल छे. रिपीटर कंट्रोल इज लाइट वेट एंड फास्टर टू डिस्प्ले डेटा वेन कम्पेर्ड विथ ग्रीड यू एंड डेटा ग्रीड यू. बाय यूजिंग दिस कंट्रोल वी कैन डिस्प्ले डेटा इन कस्टम फॉर्मेट जेवी आपणी रिक्वायरमेंट ए टाइपनी फॉर्मेटमां डेटा डिस्प्ले करावड़ी सकी छे. बट इट्स नॉट पॉसिबल इन ग्रीड यू और डेटा ग्रीड यू एंड इट डजंट सपोर्ट फॉर पेजिंग एंड शॉर्टिंग. दिस इज डिफरेंस बिट्वीन ग्रीड यू एंड रिपीटर कंट्रोल. फरी एक बार एक्सप्लेन करू छू, रिपीटरमां पेजिंग अने शॉर्टिंग सपोर्ट नथी करतु, ज्यारे ग्रीड यूमां सपोर्ट करे छे ए वस्तु. અને ગ્રીડ્યુ જે છે એનો પોતાનો એક આખો વ્યૂ છે, એજ ફોર્મેટમાં આપણે ડેટા ડિસ્પ્લે કરાવડાવી શકીએ છીએ. અહીંયા આપણી રિક્વાયરમેન્ટ પ્રમાણે ઓકે, હું ફરીથી એક ગ્રીડ્યુ કંટ્રોલ જે ફરીથી એક હું રિપીટર કંટ્રોલ જે છે એડ કરાવડાવું છું. એનો પોતાનો કોઈ વ્યૂ નથી. લુક હિયર આઈ એડેડ વન મોર રિપીટર કંટ્રોલ. ધીસ વન ઇઝ રિપીટર કંટ્રોલ નો, ઇટ્સ નોટ અ ગ્રીડ્યુ. ઓકે લુક હિયર યુ કેન રીડ ઇટ્સ અ એએસપી કોલન રિપીટર કંટ્રોલ. આ જે છે રિપીટર કંટ્રોલ છે એમાં આપણે જેવો વ્યૂ જનરેટ કરાવડાવવો હોય એવો વ્યૂ જનરેટ કરાવડાવી શકીએ છીએ. રિપીટરનો પોતાનો કોઈ વ્યૂ નથી. આ એક બીજો ડિફરન્સ છે ગ્રીડ્યુ અને રિપીટરની વચ્ચેનો. આપણે ડિફરન્સ કહીએ તો હવે રિપીટર કંટ્રોલમાં આપણે કેવી રીતના આઉટપુટ આપવું છે, જેવી આપણી રિક્વાયરમેન્ટ એ રીતના આપણે આઉટપુટ આપી શકીએ છીએ. તેના માટે થઈને એનો આખો કોડ જે છે એ આપણે લખવો પડશે. The repeater control works by looping through the records in your data source and then repeating the rendering of its template called item template. Repeater control contains different types of template. Repeater control જે છે એ item template માં બધા ડેટા ડિસ્પ્લે કરાવશે. ઓલરેડી આપણે ગ્રીડ્યુ માં જોઈ ગયા છીએ, સિમિલરલી એના જેવું જ છે. સિમિલરલી ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ટેમ્પલેટ ઇન રિપીટર કંટ્રોલ લાઈક ગ્રીડ્યુ. ગ્રીડ્યુની જેમ જ સિમિલર કંટ્રોલ અહીંયા આપણે રિપીટરમાં આવશે. ફર્સ્ટ વન ઇઝ આઇટમ ટેમ્પલેટ, ધેન ઓલ્ટરનેટિંગ આઇટમ ટેમ્પલેટ, હેડર ટેમ્પલેટ, ફૂટર ટેમ્પલેટ અને સેપરેટર ટેમ્પલેટ. આઇટમ ટેમ્પલેટ ડિફાઇન્સ હાઉ ધ ઈચ આઇટમ ઇઝ રેન્ડર્ડ ફ્રોમ ડેટા સોર્સ કલેક્શન. ધેન ઓલ્ટરનેટિંગ આઇટમ ટેમ્પલેટ. Alternating item template is used to change the background color and style of alternating in data source collection. Next one, header template. Header template is used to display header text for data source collection and apply different styles for header text. Next one is footer template. Footer template is used to display footer element for data source collection. And last one, separator template. Separator template will determine separate elements which separates each item in item collection. Usually separate template will be BR tag or BR HTML tag or HR tag. That means કે break line કરવા માટે કે horizontal line ક્યાં વચ્ચે એક આવી જાય એના માટે થઈને આપણે એક separate template નો use કરી શકીએ છીએ. Advantages of repeater control. Repeater control is the fastest control in data controls available in ASP.NET. ક્યારે question પૂછાઈ શકે એમાં ધ્યાન રાખવા જેવું. Repeater is the fastest control in data controls available in ASP.NET. So we can say performance of repeater control is far better than other data controls like GridView.
ग्रीडियो ने रिपीटर એટલે જ નથી કંટ્રોલ અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો ડેટા લિસ્ટ ડિટેલ વ્યૂ ફોર્મ વ્યૂ લિસ્ટ વ્યૂ ડેટા પેજર આ બધું જે છે આપણે એના થ્રી ને ડેટા ડિસ્પ્લે કરાવડાવી શકીએ છીએ પણ આ બધા કંટ્રોલ્સ તમારે નથી આવતા એટલે આપણે એ બધા કંટ્રોલ્સ નથી જોવાના પણ રિપીટર અને ગ્રીડિયો કંટ્રોલમાં ડેટા ડિસ્પ્લે કરવાનું આવે છે તો આપણે એ સિલેબસ પ્રમાણે જોઈએ છીએ if you only want to display data then the best choice is repeater but if want to use the entire feature predefined like paging sorting editable controls then you can choose gradio or other control even if you can use repeater for this type of feature but you have to write code manually to create this feature with repeater control repeater control is not giving us a facility for allow paging sorting or edit we need to write code for it so this is one type of difference between gradio and repeater control હવે એક્સપ્લેન કરું છું તમને લોકોને કે આપણે ડેટા કેવી રીતે ડિસ્પ્લે કરાવડાવો તો સૌથી પહેલા આપણે .cs ફાઇલ જોઈ લઈએ પછી હું આગળ આ પોર્શન એક્સપ્લેન કરું છું આઈ મીન ડિઝાઇન ફાઇલ એક્સપ્લેન કરું છું કેમ કે .cs ફાઇલમાં સેમ કોડ આવશે નો ચેન્જ આ ગઈકાલે આપણે ગ્રીડિયો લાસ્ટ વિડીયોમાં જોઈ ગયા ગ્રીડિયો કંટ્રોલ એનો જ કોડ સેમ બેઠે બેઠો જ છે ત્યાં આપણે ગ્રીડિયો 1.data source આવતું હતું અહીંયા ગ્રીડિયો 1 આવતું હતું એની જગ્યાએ અહીંયા ખાલી રિપીટર 1 એટલો જ ચેન્જ થયો છે બાકી કોઈ ચેન્જ નથી એટલે કોડિંગ આપણું જે છે ડેટા સિલેક્ટ કરવા માટેનું એ સેમ એઝ ઇટ ઇઝ છે યસ ડેટાબેઝ પણ એ જ પ્રોગ્રામ રાખ્યો છે એટલે ડેટાબેઝ પણ સેમ છે એ જ ટેબલ છે આપણું સ્ટુડન્ટનું ટેબલ અને ફિલ્ડ બધા એઝ ઇટ ઇઝ જ છે કોઈ ચેન્જ નથી એટલે એ જ પ્રોગ્રામમાં મેં ફરીથી વર્ક કરેલું છે તો ડેટા પણ કોઈ ચેન્જ કરેલા નથી હવે રિપીટર કંટ્રોલમાં ડેટા કેવી રીતના ડિસ્પ્લે કરાવડાવો એના માટે આખું એક્સપ્લેન કરું છું ફર્સ્ટ યુ નીડ ટુ ઓપન સોર્સ ધેન યુ નીડ ટુ રાઇટ કોડ હિયર લાઈક ટેબલ ટેબલ ડેક સ્ટાર્ટ એન્ડ ઓકે આપણે ટેબલ ડેક સ્ટાર્ટ કરશું હેડર ટેમ્પલેટ પર એટલે આપણે અહીંયાથી ને ઓકે મેન્યુઅલી જ આપણે એડ કરાવડાવવું પડશે હેડર ટેમ્પલેટ પણ હેડર ટેમ્પલેટ સ્ટાર્ટ એન્ડ હેડર ટેમ્પલેટ ઓવર સિમિલરલી આઇટમ ટેમ્પલેટ સ્ટાર્ટ એન્ડ આઇટમ ટેમ્પલેટ ઓવર નાઉ ફૂટર ટેમ્પલેટ સ્ટાર્ટ એન્ડ ફૂટર ટેમ્પલેટ ઓવર વી વિલ સ્ટાર્ટ ટેબલ ઇન હેડર ટેમ્પલેટ હેડર ટેમ્પલેટ જે છે વન ટાઈમ કોલ થશે ફૂટર ટેમ્પલેટ વન ટાઈમ કોલ થશે અને આઇટમ ટેમ્પલેટ જેટલી આપણી ડિટેલ્સ હશે આઈ મીન જેટલી રો હશે એટલી વખત એ રિપીટેડ થશે સો હિયર આઈ એમ સિલેક્ટિંગ ફર્સ્ટ ક્રિએટિંગ ફર્સ્ટ ટેબલ દેન ટીઆર ટેગ then th tag and entering data આપણી કોલમ જે છે એટલે કોલમ ના નેમ આપણે આપીએ ઓકે સિમિલરલી મેં એવી રીતના આપેલું છે અહીંયા તો હું ડાયરેક્ટલી હવે એજ એક્સપ્લેન કરી દઉં છું લુક આઈ ક્રિએટેડ ફર્સ્ટ હેડર ટેમ્પલેટ સ્ટાર્ટ હેડર ટેમ્પલેટ ઓવર આઇટમ ટેમ્પલેટ સ્ટાર્ટ આઇટમ ટેમ્પલેટ ઓવર એન્ડ થર્ડ વન સિમિલરલી ફૂટર ટેમ્પલેટ સ્ટાર્ટ ફૂટર ટેમ્પલેટ ઓવર ઓકે અને ત્યાર પછી લાસ્ટમાં રિપીટર કંટ્રોલ કમ્પ્લીટ થતો હશે હવે ટેબલ આપણે જે છે એ હેડરમાં સ્ટાર્ટ કરશું રિક્વાયરમેન્ટ પ્રમાણે પ્રોપર્ટી સેટ કરાવડાવી શકાય છે આઈ સેટ હિયર અલાઇન ઇક્વલ ટુ સેન્ટર એન્ડ બોર્ડર ઇક્વલ ટુ 1 એન્ડ આઈ રાઇટ આઈ સ્ટાર્ટ ટેબલ ઇન હેડર ટેમ્પલેટ એન્ડ કમ્પ્લીટિંગ ધીસ ટેબલ ટેગ ઇન ફૂટર ટેમ્પલેટ ઓકે એટલે કે લાસ્ટમાં કોલ થશે એટલે કે એક જ વાર કોલ થશે અને ત્યાં ટેબલ ઓવર થશે નેક્સ્ટ વન ટીઆર ટેગ ફર્સ્ટ આપણે રો જે છે આઉટપુટમાં સાથે સમજતા જઈએ
અહીંયા જો ફર્સ્ટ આપણે એક સ્ટુડન્ટ ડેટા આવું હેડિંગ આપવું છે અને બીજું હેડિંગ આપવું છે આઈડી નેમ જેન્ડર એજ અને ફોટો આવું આપણે હેડરમાં આપવું છે જે વન ટાઈમ જ આવે છે ઓકે તો જો મેં અહીંયા એક ફર્સ્ટ રો લીધી છે હવે HTML નું ટેબલ છે એ મારે તમને એક્સપ્લેન કરવાની વધારે જરૂર ન પડે કેમ કે તમારે ફર્સ્ટ સેમેસ્ટરથી આવે છે TR TH કોલસ્પાન 5 આપ્યું સ્ટુડન્ટ ડેટા ટેબલ હેડ ઓવર એન્ડ ટેબલ રો ઓવર આપણી ફર્સ્ટ રો થઈ ગઈ સેકન્ડ રો જે હેડિંગમાં આપવી છે એમાં આઈડી નેમ જેન્ડર એજ એન્ડ ફોટો આટલું આપણે ત્યાં એડ કરાવડાવ્યું અને TR ટેગ કમ્પ્લીટ કર્યું ઓકે તો આ થઈ ગયું આપણું હેડર ટેમ્પલેટ નેક્સ્ટ વન આઈટમ ટેમ્પલેટ ઇન દેટ આઈ ફર્સ્ટ એડ TR ટેગ આપણે એક જ રો અહીંયા હશે આપણે એક જ રો આપવાની છે એવું નથી કે અહીંયા જેટલા ડેટા છે એટલી રો અહીંયા આપશું નો આપણે અહીંયા શું અપ્લાય કરશું કે એક જ વખત અપ્લાય કરવાનું છે એ રિપીટેડલી લૂપમાં પ્રોસેસ ચાલશે જેટલી વખત ડેટા હશે એટલી વાર ઓકે સો TR ટેગ એન્ડ TR ટેગ ઓવર આઈટમ ટેમ્પલેટની વચ્ચે અને એની અંદર આપણે TD ટેગ રાખશું કેટલા TD ટેગ રાખશું ટોટલ વી વિલ એડ 5 TD ટેગ બીકોઝ વી હેવ ટોટલ 5 કોલમ સો જેટલી કોલમ જે અહીંયા આપણે આપેલી છે આઈડી નેમ જેન્ડર એજ અને ફોટો આ જ સિક્વન્સમાં આપણે ત્યાં ડેટા ડિસ્પ્લે કરાવડાવશું નાવ હાઉ વી કેન ડેટા ડિસ્પ્લે ડેટા વી કેન એડ લેબલ એન્ડ વી કેન યુઝ ઇવેલ ઇન ટેક્સ્ટ પ્રોપર્ટી સિમિલરલી વી ઓલરેડી કમ્પ્લીટેડ ઇન ગ્રીડ યુ કંટ્રોલ ઓકે એવી રીતે પણ કમ્પ્લીટ થઈ શકે છે અને એક આનો બીજો વે છે એ પણ હું તમને કહી દઉં છું આપણે બે ઓપ્શન જોઈ લઈએ છીએ તમારે લાસ્ટ પ્રોગ્રામનો ખાલી ઇવેલ વાળો ઓપ્શન રાખો તો એ રાખવો હોય તોય ચાલશે અને આ રીતના રાખવો હોય તોય ચાલશે એવું કોઈ ફિક્સ નથી કે તમે આવી જ રીતે ડેટા ડિસ્પ્લે કરાવડાવો ઓકે તમને લાસ્ટ પ્રોગ્રામમાં ગ્રીડ યુ નું ઓપ્શન એક અવેલેબલ છે અને આ અવેલેબલ છે બે આવે છે એ હું બે કરાવડાવી દઉં છું તમને જે ફાવે યુઝ કરી શકો છો ઓકે અહીંયા આપણે બ્રેકેટ પર્સન્ટેજ હેઝ ની સાઇન ડેટા બાઇન્ડર ડોટ ઇવેલ ઇન ધ બ્રેકેટ કન્ટેનર ડોટ ડેટા આઈટમ અને ડેટા આઈટમ તરીકે આપણે શું ડિસ્પ્લે કરાવડાવશું જે કોલમનું નેમ હશે ડેટા બેઝમાં એ અહીંયા એન્ટર કરવાનું છે ઓકે કોલમનું નેમ ડેટા બેઝમાં એટલે કે આ સ્ટુડન્ટ ડસ્કોર આઈડી સ્ટુડન્ટ ડસ્કોર નેમ જેન્ડર એજ એન્ડ ફોટો એન્ડ બ્રેકેટ ઓવર આ જ બધા માટે કરવાનું છે ડેટા ગ્રીડ યુમાં સોરી રિપીટર કંટ્રોલમાં આપણે લાસ્ટમાં ઇમેજ ડિસ્પ્લે કરાવડાવીએ છીએ તો આપણે કમ્પલસરી ઇમેજ કંટ્રોલ લેવો પડશે અધરવાઇઝ ત્યાં ખાલી પાથ જે છે એ ત્યાં રિટર્ન આવશે પાથ લખાયેલા આવશે આપણે ઇમેજ ડિસ્પ્લે કરાવડાવીએ છીએ વી આર ડિસ્પ્લેઇંગ ઇમેજ હિયર સો વી વિલ એડ ડેટા બાઇન્ડર ડોટ ઇવેલ ઇન ઇમેજ યુ આર એલ પ્રોપર્ટી ઓફ ઇમેજ કંટ્રોલ કે જે અહીંયા આપણે એડ કરાવેલું છે જે લાસ્ટ પ્રોગ્રામ રિપીટેડ છે એ સૌથી વધારે એજ કે સિંગલ કોટ્સની કેવી રીતના આવે છે એ ખાસ ધ્યાન રાખવાનું જો તમે કોઈ કંટ્રોલની પ્રોપર્ટી હોય તેમાં સિંગલ કોટમાં વેલ્યુ એન્ટર કરાવવાની અને ઇન્ટરનલ જે આવે છે એ ડબલ કોટમાં આવશે અને ડાયરેક્ટલી આપો છો તો તમારે સિંગલ કોટ આવશે નહીં ડાયરેક્ટલી વેલ્યુ જે છે એ ડબલ કોટમાં જ અહીંયાથી આવશે બસ આવી રીતે અહીંયાથી આ આઈટમ ટેમ્પલેટ આપી દીધું લાસ્ટ ફૂટર ટેમ્પલેટમાં ટેબલ જે છે એ કમ્પ્લીટ કરાવી દીધું હવે આ રિપીટર કંટ્રોલ હું જે લીધેલો છે એ રિમૂવ કરી દઉં છું અને આનું આઉટપુટ આપણે જોઈ લઈએ લેટ્સ ચેક આઉટપુટ એ એરર બીજા પેજની છે એટલે અહીંયા આપણને અફેક્ટ નહીં કરે યુ નો વી કેન ચેક આઉટપુટ આપણી અહીંયા આ રીતની રિક્વાયરમેન્ટ હતી એટલા માટે થઈને એક ટેબલ ફોર્મેટમાં આપણે આઉટપુટ આપ્યું એમાં જે કઈ રીતના આપણી રિક્વાયરમેન્ટ હોય એ રીતના ટેબલ ફોર્મેટ સેટ કરાવડાવી શકીએ છીએ આ જ રિપીટર કંટ્રોલનો મેક્સિમમ એડવાન્ટેજ કહીએ તો એ છે કેમ કે આપણી રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે આપણે આઉટપુટ આપવું છે જ્યારે ગ્રીડ યુમાં ડિફરન્સ શું છે કે એમાં જે એનો ફિક્સ કોલમમાં જ બધો ડેટા એ જ ફોર્મેટમાં આવશે એ ફિક્સ છે ઓકે
तो रिपीटर कंट्रोल में आपणे आटलू राखीए छीए अने अहींया आपणो चेप्टर पण कम्प्लीट थाय छे चेप्टर 3। हवे वात करी दऊं थोड़ुं रिलेटेड टू एक्सरसाइज। एक्सरसाइज जे छे ए तमारे लोकोने तमने बुक में आपेली छे, टोटल 5 एक्सरसाइज आपेली छे। पेज नंबर 5.112, 13, 14 and 15 એટલે કે 5th ચેપ્ટર એન્ડ પેજ નંબર 112 થી ને 115 સુધી, ફ્રોમ 112 to 115 પેજ નંબર ચેપ્ટર 5, એમાં ટોટલ 5 એક્સરસાઇઝ આપેલી છે। તો એ જ એક્સરસાઇઝ હું તમને પરફોર્મ કરવા માટે આપું છું, એ તમે કમ્પ્લીટ કરજો તમારી એક્સરસાઇઝ માટે। આ 5 એક્સરસાઇઝ છે। ઓકે, તો અહીંયા આપણે ચેપ્ટર કમ્પ્લીટ કરીએ છીએ અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે ન્યૂ ચેપ્ટર ચેપ્ટર નંબર 4 સ્ટાર્ટ કરશું। નાનો એવો ચેપ્ટર છે, યસ, 2-3 ટોપિક આવે છે, આપણે નેક્સ્ટ લેક્ચરમાં સ્ટાર્ટ કરીએ। ઓકે, થેન્ક યુ।